आज ममतारू ने जेल में माहीनो फूटी गयो रे रे काळ जा केरो को आज गांठ थी छूटी गयो काळ जा केरो को मारो। બાળપણથી લઈ અને 20, 21, 22 વર્ષ સુધી જે દીકરી બાપના આંગણે રમીને મોટી થઈ હોય સાહેબ, એ દીકરીને જ્યારે પારકાના પોતાના કરવાના હોય અને બાપનું ઘર છોડી સાસરીએ જેથી જવાનું હોય સાહેબ, એ સમય એ વેળાની જ્યારે ઘડી છે ત્યારે દીકરીનો બાપ જેનાથી કદાચ ગામોના ગામ બીતા હોય, મરદ જેવો મરદ માણસ હોય એ ઉભો મરદ માણસ ક્યારે રોતો રૂપાળો ન લાગે, પણ આવી દીકરીની વિદાય હાલતી હોય સાહેબ, અને ત્યારે કદાચ ઉભો મરદ માણસ જેની મૂછે લીંબુ ઠરતા હોય એ મરદ માણસ ઉભો રોતો હોય ને ત્યારે એ બહુ રૂપાળો લાગે. ભાઈ અમારો રાજજીભાઈ મરદ માણસ છે સાહેબ. ત્યારે અરે ઠોપ તો નહીં જેનો ધરતી ઉપર